વહેલી સવારે 7 વાગે મતદાન શરૂ થતાની સાથે જ પહેલા જ મતથી ઈવીએમ ખોટવાઈ જવાની ઘટના મહેસાણામાં બની છે। મહેસાણા વોર્ડ નંબર 6 બૂથ નંબર 8ની અંદર આપ દ્રશ્યો જોઈ શકો છો। મતદારોની લાઈનો તો લાગી છે, પરંતુ પહેલો મત આપવા જતાં જ ઈવીએમ ખોટવાઈ ગયું હતું અને અત્યારે આખી ટીમ જે ઈવીએમ ખોટવાયું છે તેને રિપ્લેસ કરવાની અને કામગીરી ચેક કરવાની કામગીરી કરી રહી છે। ઉલ્લેખનીય છે કે મનપાની ચૂંટણી પ્રથમ વખત યોજાઈ રહી છે। મહેસાણાના કૃષ્ણના ઢાળમાં આવેલા વોર્ડ નંબર 6 વિસ્તારના જે આ બૂથ નંબર 8 છે એની અંદરની આ સમગ્ર ઘટના છે। ચૂંટણી વિભાગ કામે લાગ્યું છે। ઈવીએમ જે ખોટવાયું છે તેને લઈને જે મતદારો છે એમાં પણ સવારથી વહેલો જે ઉત્સાહ હતો એમાં પણ થોડીક નિરાશા જોવા મળી રહી છે। ત્યારે ચૂંટણી વિભાગ તંત્ર અત્યારે ઈવીએમ રિપ્લેસ કરવાની કામગીરી હાથ ધરી રહી છે। જોકે અડધો કલાકથી મતદારો મતદાન કર્યા વિના ઊભા છે। મહેસાણાથી મનીષ મિસ્ત્રી, TV9।